આજે આપણે જોઈશું ચોરસના ક્ષેત્રફળ સંબંધિત કેટલાક રસપ્રદ ઉદાહરણ। એક શતરંજના બોર્ડ પર 3 સેન્ટીમીટર બાજુવાળા ચોરસ બનેલા છે। શોધો કે બધા ચોરસના કુલ ક્ષેત્રફળમાંથી કાળા ચોરસનું ક્ષેત્રફળ કેટલું છે। એક શતરંજના બોર્ડ પર કાળા અને સફેદ ચોરસ બનેલા હોય છે। બધા ચોરસની બાજુઓ સરખી હોય છે। આપેલ પ્રશ્નને આપણે જુદી જુદી રીતે ઉકેલી શકીએ છીએ। એક રીત છે કે આપણે મોટા ચોરસનું ક્ષેત્રફળ શોધીએ। એના માટે આપણે મોટા ચોરસની બાજુ શોધવી પડશે। શતરંજના બોર્ડમાં એક હરોળમાં 8 ચોરસ છે। દરેક ચોરસની બાજુ 3 સેન્ટીમીટર છે। તેથી મોટા ચોરસની બાજુની લંબાઈ 8×3 એટલે કે 24 સેન્ટીમીટર છે। આ રીતે મોટા ચોરસનું ક્ષેત્રફળ છે બાજુ ગુણ્યા બાજુ બરાબર 24 સેન્ટીમીટર × 24 સેન્ટીમીટર બરાબર 576 ચોરસ સેન્ટીમીટર। પરંતુ આ ચોરસનો અડધો વિસ્તાર કાળા ચોરસ વડે ઘેરાયેલો છે। તેથી આપણે કહી શકીએ છીએ કે કાળા ચોરસનું કુલ ક્ષેત્રફળ બરાબર મોટા ચોરસનું ક્ષેત્રફળ ભાગ્યા 2 બરાબર 576 ચોરસ સેન્ટીમીટર ભાગ્યા 2 બરાબર 288 ચોરસ સેન્ટીમીટર। બીજી રીત એ છે કે સૌપ્રથમ આપણે કાળા રંગના ચોરસનું ક્ષેત્રફળ જાણીએ, જે થશે 3 સેન્ટીમીટર × 3 સેન્ટીમીટર બરાબર 9 ચોરસ સેન્ટીમીટર। હવે આપણે જાણીશું કે શતરંજના બોર્ડ પર કેટલા કાળા ચોરસ છે। શતરંજના બોર્ડમાં એક હરોળમાં 8 ચોરસ હોય છે। આ જ રીતે એક સ્તંભમાં પણ 8 ચોરસ હોય છે। તે પરથી આપણે કહી શકીએ છીએ કે બોર્ડ પર કુલ 8×8 બરાબર 64 ચોરસ છે। આમાંથી અડધા સફેદ ચોરસ અને અડધા કાળા ચોરસ છે। આ રીતે કાળા ચોરસોની સંખ્યા થશે 64/2 બરાબર 32। હવે આપણે કહી શકીએ છીએ કે કાળા ચોરસનું ક્ષેત્રફળ બરાબર કાળા ચોરસની સંખ્યા ગુણ્યા 1 કાળા ચોરસનું ક્ષેત્રફળ બરાબર 32×9 ચોરસ સેન્ટીમીટર બરાબર 288 ચોરસ સેન્ટીમીટર। આગળનું ઉદાહરણ, કેટલાક ફૂલોને હરોળ અને સ્તંભમાં મૂકવામાં આવ્યા। દરેક હરોળમાં એટલા જ ફૂલ હતા કે જેટલા દરેક સ્તંભમાં। જો એક હરોળમાં 10 ફૂલ હોય તો જાણો કે આ ગોઠવણી માટે કુલ કેટલા ફૂલોનો ઉપયોગ થયો હશે। અહીં દરેક હરોળમાં 10 ફૂલ છે તથા દરેક સ્તંભમાં પણ 10 ફૂલ છે। આ રીતે અહીં એક ચોરસ આકારની ગોઠવણી જોવા મળે છે। આ સમજણની સાથે કુલ ફૂલની સંખ્યા બરાબર 10×10 બરાબર 100 થાય। આગળનું ઉદાહરણ, એક ચોરસની બાજુની લંબાઈ બમણી કરવામાં આવે તો જાણો કે ક્ષેત્રફળ કેટલા ઘણું વધશે। ઘણી વખત આવા પ્રશ્નોના જવાબ આપણે વિચાર્યા વગર આપી દઈએ છીએ। જેમ કે અહીં કેટલાક બાળકો વિચારે છે કે બાજુની લંબાઈ બમણી થાય છે તેથી ક્ષેત્રફળ પણ 2 ગણું થશે, પરંતુ આ સમજ ખોટી છે। અહીં ચોરસ ABCD છે જેમાં AB બરાબર BC બરાબર CD બરાબર AD છે। આપણે કહી શકીએ છીએ કે ચોરસ ABCD નું ક્ષેત્રફળ બરાબર બાજુ×બાજુ બરાબર AB×AB થાય। હવે આપણે બાજુની લંબાઈ 2 ગણી કરીએ છીએ તો એનો અર્થ એ થાય કે બધી બાજુઓની લંબાઈ 2 ગણી થશે। ચાલો આ નવા ચોરસને આપણે AEFG આ શિરોબિંદુ વડે દર્શાવીએ। આ નવા ચોરસનું ક્ષેત્રફળ થશે બરાબર બાજુ×બાજુ બરાબર AE×AE। પરંતુ આપણે જાણીએ છીએ કે AEની લંબાઈ ABની લંબાઈથી 2 ગણી છે। AE બરાબર 2×AB। આ રીતે આપણે કહી શકીએ છીએ કે ચોરસ AEFGનું ક્ષેત્રફળ બરાબર 2×AB
ગુણ્યા બે ગુણ્યા એબી બરાબર બે ગુણ્યા બે ગુણ્યા એબી બરાબર ચાર ગુણ્યા ચોરસ એબીસીડી નું ક્ષેત્રફળ। એટલે કે જ્યારે ચોરસની લંબાઈ બે ગણી કરવામાં આવે ત્યારે તેનું ક્ષેત્રફળ ચાર ગણું વધે છે। આ આપેલ પ્રશ્નનો જવાબ છે। તો આજે આપણે જોયું ચોરસના ક્ષેત્રફળ સંબંધિત કેટલાક રસપ્રદ ઉદાહરણ।